पाँच दस धोरण दस विषय गुजराती पाँच दस डांगवनो अने वनो प्रवास पाठनो प्रकार छे ललित निबंध एमना लेखक छे महेंद्र सिंह परमार। तो विद्यार्थी मित्रों आपणे आ पाठनी प्रस्तावना जोई चूक्या छे अने साथे साथे आपणे जे लेखक छे लेखकनो पण पात्र परिचय जाणी चूक्या छे अने आपणे पाठनी शरूआत पण करी चूक्या छे। गुजराती चोपड़ी पाठ्यपुस्तक में पाना नंबर 73 एट्ले कि 73 नंबर पेज पर चर्चा अपनी पूर्ण थी है। तो आप पाना नंबर 74 थी पाठ अधूरो है। पाना नंबर 74 में आप अर्थर छाया अं प्रत्यक्ष थाय अए आप अर्थर छाया प्रत्यक्ष थाय। तो अँ आगे अर्थर छाया एक शब्द पोता संपूर्ण अर्थ आपने बदले जे शब्द हो जे शब्द पोता संपूर्णपणे अर्थ आपवाने बदले मात्र एनो थोड़ो जेवो ख्याल आपे छे तेनी अहीं प्रत्यक्ष थाय प्रत्यक्ष एटले के रूबरू जोई शकाय छे। तो हवे आपणो अहीं आगळथी बाकी छे के पवननी साथे गुमराईने ऊपर वही आवता रंग गंध अने अवाज त्रण वस्तु छे। पहेलुं रंग, बीजुं गंध अने त्रीजुं अवाज। तो अहीं आगळ रंग गंध अवाजना त्रिविध रूप त्रिविध एटले के त्रण प्रकारनू त्रण प्रकार में पहलो प्रकार छे रंग, बीजो छे गंध अने त्रीजो छे अवाज। तो अहीं कहे छे के सूर्यप्रकाश ने आंटी मारे आंटी मारे एटले के चढ़ियाता थवू आंटी मारवू ए एक रूढ़ी प्रयोग छे। तो सूर्यप्रकाश ने चढ़ियाता थवू। तो अहीं गरी पवननी साथे गुमराईने ऊपर वही आवता पवननी साथे साथे टेव पर वितराईने गुमराईने एटले के वितराईने ऊपर वही आवता ऊपर चालियो आवे छे त्यारे रंग गंध अने अवाज आ त्रण प्रकारना रूपने ऊंडा श्वास लो तो आखा अस्तित्वमां अनुभवी शको। अस्तित्व एटले के हयाती पोते होवानुं होवापणुं होवुं ते पोतानुं उपस्थित होवू ते। तो अहीं आगे लेखक कहे छे के आ त्रण वस्तु जे छे एनो तमे ऊंडो श्वास लो तो जाने के आखा अस्तित्वमां आखा पोतानापणामां अनुभवी शकशो पोतानामां आखो अनुभवी शकशो। पवननी जादुई लाकड़ी फरे ने आ दृश्य श्राव्य अहीं के जादुई लाकड़ी फरवी एटले के चमत्कार करवो चमत्कार थवो। तो अहीं आगे लेखक कहे छे के अहीं पवननी जादुई लाकड़ी फरे जादू एटले के चमत्कारिक पवननी चमत्कारी लाकड़ी फरे तो आ दृश्य दृश्य एटले जोवाय एवुं श्राव्य श्राव्य एटले के सांभळी शकाय एवुं चलचित्र चलचित्र एटले के जे चित्र आपणे जोई शकीए छीए ते परिवर्तन पामतुं रहे। अहींया ग्यारे लेखक कहे छे के पवननी जो चमत्कारी लाकड़ी फरे तो अहींनुं दृश्य जोई शकाय छे सांभळी शकाय छे अने परिवर्तन पामतुं रहे छे परिवर्तन पामतुं रहे छे एटले के एमां बदलाव आवतो रहे छे वातावरण बदलातुं रहे छे। हमणां ज पड़ी गयेला वरसादे वरी आ रंगभूमिनुं रंगभूमि एटले के नाट्यगृह के नाट्यशाला ज्यां नाटक करवामां आवे छे ते। तो कहे छे के अहींया हमणां ज पड़ी गयेला वरसादे वळी आ रंगभूमिनुं समीकरण ज बदली नाख्युं छे समीकरण ज बदली नाख्युं छे एक रूढ़ी प्रयोग छे एनो अर्थ थाय छे वातावरणमां परिवर्तन आवुं। तो लेखक कहे छे के हमणां ज वरसाद एवो पड़ी गयो के वरसादना पड़वाथी आ जे नाट्यभूमि छे ए नाट्यभूमिनुं आખું વાતાવરણ જ બદલાઈ ગયું છે। તમે નજરે જુઓ તો વળી એનો જુદો સ્વાદ અનુભવો પછી કહે છે કે તમે તમારી નજરથી તેને જોઈ શકો તો તમે એનો સ્વાદ અલગ જ અનુભવો સ્વાદ અલગ અનુભવો એટલે કે તમે એનું અલગ શૈલીથી જોઈ શકો છો। પણ આ જગ્યાએ બેસી મને એક વિચિત્ર પણ મજાનો વિચાર આવ્યો। લેખક કહે છે કે હું આ જગ્યા ઉપર બેઠો હતો ત્યારે મને એક અલગ જ વિચાર આવ્યો વિચિત્ર વિચાર હતો પણ મજાનો પણ હતો। વિશ્વની કોઈ પણ સ્પંદનશીલ સ્પંદનશીલ એટલે કંપનયુક્ત કંપારી છૂટી જાય એવી ચેતનાનો અહીં ઘણી કંપનયુગ એટલે કે પ્રતિક્રિયા કોઈ કંપનયુગ કોઈ અસર થવી તે। તો કહે છે કે વિશ્વની કોઈ પણ દુનિયાની કોઈ પણ સ્પંદનશીલ એટલે કંપનયુક્ત કંપારી છોડી દે એવી ચેતનાને ચેતનાને સ્પર્શે એવી
જે ચેતના એટલે કે લાગણીઓ હોય છે એને સ્પર્શે એટલે કે ટચ કરે એવી આ દુનિયાને જોઈને કોણ રિએક્ટ થાય. તો અહીંયા આગળ રિએક્ટ એટલે કે અસર, પ્રતિક્રિયા. તો કહે છે કે આ જગ્યા ઉપર બેસીને મને વિચાર આવ્યો કે દુનિયાની કોઈ પણ આ સ્પંદનશીલ કંપનયુક્ત લાગણીને સ્પર્શે એવી આ દુનિયાને જોઈને કોણ કેમ રિએક્ટ થાય. રિએક્ટ એટલે પ્રતિક્રિયા, અસર થાય, કોઈ પણ વ્યક્તિ પર કેવી અસર પડી શકે, પ્રશ્નચિહ્ન. પ્રદાર્થ એક જ, અહીંયા આગળ લેખક કહે છે કે પ્રદાર્થ એક જ પણ એને ઝીલનારો પાત્રો કેવા નોખા. તો અહીંયા કઈ પ્રદાર્થ એક જ છે એટલે કે વાતાવરણ એક જ પ્રકારનું છે, પણ એને ઝીલનારા, ઝીલનારા એટલે કે પકડનારા, પાત્રો એટલે કે લોકો કેવા નોખા, નોખા એટલે કે અલગ અલગ, ને તોય હેમનું હેમ વળી. અને તોય હેમનું હેમ, તો અહીંયા ગાડી કહે છે હેમનું હેમ એટલે કે તો પણ તેમનું તેમ જ છે. અહીંયા ગાડી એક જ પ્રદાર્થ છે અને લોકો પકડના એને ઝીલનારા લોકો કેટલા બધા અલગ અલગ પ્રકારના છે, તોય પણ હેમનું હેમ વળી, હેમનું હેમ એટલે કે એમનું એમ જ છે. આશ્ચર્યચિહ્ન અને આશ્ચર્ય વ્યક્ત કરે છે, તો પણ કેવું સરસ છે કે એમાં ખોટ આવતી નથી. પછી તો દંડ કારણીય, અહીંયા ગાડી કહે છે કે પછી તો દંડ કારણીય, દંડ કારણીના જુદા જુદા રૂપ જોયા. દંડ કારણીય એટલે કે જે વાતાવરણ હતું જ્યાંનું જે, તેના અલગ અલગ રૂપ જોયા. દંડ કારણીયના એટલે કે ત્યાંનું જે દંડ કારણીય છે એના અલગ અલગ રૂપો જોયા. મહાલનું ડાંગ, મહાલનું ડાંગ, વગઈનું અને વગઈનું ડાંગ. તો અહીંયા ગાડી ડાંગ જે છે એ ડાંગની વાત કરવામાં આવે છે. ડાંગ જિલ્લો જે છે એ કેવો છે, જંગલ પ્રદેશ છે. તો કહે છે કે ત્યાં આગળ અમે વગઈનું ડાંગ જોયું, સુબીર જોયું, પછી છે વાંસડા જોયું, શિવઘાટ જોયું, સાપુતારા, પછી દેશ એક વગેરે વગેરે જોયું. બધે દોડાદોડ કરી મૂકી અને બધે જ લોકોએ દોડાદોડ કરી મૂકી. ક્યાંક ખૂબ ઊંચાઈથી ઊંડે તો ક્યાંક એકદમ ઊંડાઈથી ખૂબ ઊંચે, ચંચળતાથી. ચંચળતા એટલે કે તરલતા કે ચપળતા. ભમી લીધું એટલે કે ફરી લીધું. પછી કહે છે કે ક્યાંક ખૂબ ઊંચાઈ હતી અને ઊંડે સુધી તો ક્યાંક ઊંડાઈથી ખૂબ ઊંચે, ચંચળતાથી એટલે કે ચપળતાથી ફરી લીધું. ખીણને રસ્તે રાત્રે નીકળ્યા તો શબ્દ થઈ ગયો. જે ખીણવાળો રસ્તો હતો ત્યાં ગાડી રાત્રે નીકળ્યા ત્યારે શબ્દ થઈ ગયું એટલે કે આવાક થઈ જવું, અચરજ પામી જવું. ચો તરફ આગ્યા, ચો તરફ એટલે કે ચારે તરફ, આગ્યા એટલે કે અંધારામાં જેના પાસાથી લીલો પ્રકાશ થયા કરતો હોય તેવું જોવા મળતું પટંગિયું. આગ્યો એટલે કેવું ભાઈ, એ રાત્રે અંધારામાં ચમકે છે, તે પટંગિયા જેવું જ આવે છે, તમે એને પકડો છો, સ્પર્શ કરો છો, તે મૃત્યુ પામે છે. અને એનું જે, એની જે સૌંદર્ય છે, સૌંદર્ય એટલે કે એની જે સુંદરતા છે એ જ એના મૃત્યુનું કારણ બને છે. એની સુંદરતા કઈ છે ભાઈ, કે રાતના ચમકે છે અને એની સુંદરતાના કારણે લોકો એને પકડે છે અને પકડે છે એટલે મૃત્યુ પામે છે. એટલે અહીંયા આપણે જે કવિ કલાપી છે, એ કલાપીની કાવ્ય પણ છે એક આજ્ઞાને. તો એ કાવ્યમાં કવિ કહે છે કે જે કોષ્ટું તે જ મારતું, એટલે કે જેની સુંદરતા છે જ એ જ એની મૃત્યુનું કારણ બને છે. તો અહીંયા આજ્ઞાની વાત કરેલી છે કે અહીંયા ઘડી આજ્ઞાઓ ચો તરફ એટલે ચારે બાજુ આજ્ઞાઓ છે. સાગના ઝાડ રાતોરાત કોઈએ શણગારી લીધા, જે સાગના ઝાડ હોય છે એ જાણે કે રાતોરાત જ કોઈએ શણગારી લીધા હોય એવું લાગે છે. ઉપર નજર કરો તો તારા ખચિત, તારા ખચિત એટલે કે તારાઓથી જડેલું આકાશ અને નીચે આગ્યા. ઉપર નજર કરે તો આકાશ કેવું છે, તારાઓથી જડેલું દેખાય છે. નીચે નજર કરે છે તો આગ્યાઓ ચરકાટ ધરાવે છે. અને એના માટે જ કદાચ કવિ પ્રિય કવિ રાજેન્દ્ર શુક્લ કાયમ સાથે રહે છે. એટલે કે અહીંયા ઘડી જે લેખક છે એમને રાજેન્દ્ર શુક્લની પંક્તિ યાદ આવે છે. પંક્તિ છે સ્થાનનો ફરક અમઠો, મૂળમાં તો અજવાળું, તારકો શિખર સોહે આજ્ઞા તરાઈમાં. તો આપણે અહીંથી આ પંક્તિથી બાકી રાખીશું અને આગળના પીરિયડમાં જોઈશું. પાઠ આપણે અધૂરો છે એ આપણે આગળના પીરિયડમાં પૂર્ણ કરીશું.